गुड मॉर्निंग स्टूडेंट्स, उड़ान विद्यालय धोरण एक में विषय अंग्रेजी। ओके, हवे आपणे अंग्रेजी विषय में एल सुधीना मूळाक्षर शीखी गया छे बाळको, बराबर। त्यार बाद जे मूळाक्षर आवे ते आपणे छ मूळाक्षर आजे शीखवाना रहेशे, એટલે કે આપણે આજે છ આલ્ફાબેટ શીખીશું એલ પછીના। ઓકે, તો જો ઉડાન વિદ્યાલય વિષય કયો છે? અંગ્રેજી, અને ધોરણ એક। તો જો એમ ફોર મંકી, તો જો બાળકો એમ આપણે ત્રણ લાઈનમાં લખવાનો રહેશે। તમારી પાસે આ પ્રમાણે ફોર લાઈનની નોટ હોય ને તો તેમાં તમારે એમ ફોર મંકી પાંચ વખત લખવાનો રહેશે। ત્યારબાદ આવશે એમ, તો એન ફોર નોઝ, તો એન ફોર નેસ્ટ પણ થાય અને એન ફોર નોઝ પણ થાય, તો એન ફોર નોઝ પણ તમારે આ પ્રમાણે થ્રી લાઈનમાં લખવાનો રહેશે। જો બાળકો, હું તેની પર જ લખીને તમને બતાવું છું। આ આપણો એમ, ત્યારબાદ થશે એન। જો બાળકો, વેરી ગુડ, તો એન પણ તમારે ફાઇવ ટાઈમ્સ લખવાનો। તમારે નોટમાં દરેક મૂળાક્ષર એટલે કે દરેક આલ્ફાબેટ ફાઇવ ટાઈમ્સ લખવાના રહેશે। એન પછી આવશે ઓ, તો ઓ ફોર ઓરેન્જ, અને ઓ પણ તમારે આવી રીતે બાજુમાં ઉચ્ચાર પણ લખવાનો રહેશે, તો ઓ ફોર ઓરેન્જ। ત્યારબાદ આવશે પી, તો પી ફોર પેરોટ। ઓકે, તો પી ફોર પેરોટ પણ આ પ્રમાણે તમારે લખવાનો રહેશે। ઇંગ્લિશનો આલ્ફાબેટ અને બાજુમાં તેનો ઉચ્ચાર, તો આ પણ તમારે ફાઇવ ટાઈમ્સ લખવાનું બાળકો। હવે જો ઓ ફોર ઓરેન્જ, પી ફોર પેરોટ, હવે પી ફોર પેરોટ પછી શું આવશે બાળકો? તો ક્યુ ફોર પીન, તો ક્યુ તમારે સૌ પ્રથમ ઓ લખવાનો, ત્યારબાદ આ પ્રમાણે લીટી ખેંચી દેવાની, તમારો ક્યુ ફોર ક્વીન બની જશે। હવે આપણે ક્યુનો ઉચ્ચાર લખીશું, તો ક લખવાનો અને કને ય અડાડવાનો અને તેને દીર્ઘો કરી નાખવાનો, એટલે તમારો ક્યુનો ઉચ્ચાર પણ લખાઈ જશે, તો ક્યુ પણ તમારે ફાઇવ ટાઈમ્સ લખવાનો રહેશે। ત્યારબાદ આવશે આર, તો આર ફોર રેબિટ, રેબિટ એટલે સસલું, તો આર પણ તમારે ઉપરની ત્રણ લાઈનને ટચ એટલે કે અડાડીને લખવાનો રહેશે, તો તેનું ઉચ્ચાર શું થશે બાળકો? તો આર, અને કાન આ ર, બાજુમાં ઉચ્ચાર પણ કમ્પલસરી લખવાનો રહેશે। તો ફરીથી આપણે રિપીટ કરીશું, એમ ફોર મેંગો અથવા એમ ફોર મંકી પણ થાય, એન ફોર નેસ્ટ અથવા એન ફોર નોઝ પણ થાય, ઓ ફોર ઓરેન્જ, પી ફોર પેરોટ, ક્યુ ફોર ક્વીન, આર ફોર રેબિટ, તો એમ એન ઓ પી ક્યુ અને આર તમારે આ પ્રમાણે આલ્ફાબેટ લખવાના રહેશે। ઓકે, બાય ઓલ।